ગુડ આફ્ટરનૂન ટુ ઓલ સ્ટુડન્ટ. ચેપ્ટર 1નું આપણે 1.1 જોઈએ, ઇન્ટ્રોડક્શન ટુ બાયોડાયવર્સિટી. બરાબર. બાયોલોજિકલ ડાયવર્સિટી ઓર બાયોડાયવર્સિટી ઇઝ ધેટ પાર્ટ ઓફ નેચર વિચ ઇન્ક્લુડ્સ ધ ડિફરન્સ ઇન જીન અમંગ ધ ઇન્ડિવિજ્યુઅલ ઓફ અ સ્પીસીસ, ધ વેરાયટી એન્ડ richness of all the plant and animal species at different scale in a space, locally in a region, in the country and world, and various type of ecosystem both terrestrial and aquatic within defined area. હવે આ બાયોલોજિકલ ડાયવર્સિટી કોને કહેવાય? બાયો મીન્સ જૈવ અને ડાયવર્સિટી મીન્સ કે વિવિધતા. તો આ જો બાયોલોજિકલ ડાયવર્સિટી કે કોઈ આપણે નેચરની અંદર જે જીન્સ એટલે કે જીનેટિક લેવલે જે કાંઈ પણ વિવિધતા છે, સ્પીસીસ લેવલે જે કાંઈ પણ વિવિધતા છે, કોઈ પણ પર્ટિક્યુલર રિજિયનની અંદર, કોઈ કન્ટ્રીની અંદર, કોઈ વર્લ્ડની અંદર જે કાંઈ પણ વેરાયટી જોવા મળે છે. આપણે જોઈએ જ છે કે બહુ બધા પ્રકારના જીવન સજીવો છે, પ્રાણી, પશુઓ, પંખીઓ, કીટકો, પ્લાન્ટ્સ. તો આ બધા સજીવોમાં જે કાંઈ પણ વિવિધતા જોવા મળે છે એને શું કહેવાય? બાયોડાયવર્સિટી. બરાબર. બીજી એક વાત કરી છે કે ઇકોસિસ્ટમની ટેરેસ્ટ્રીયલ એન્ડ એક્વાટિક. તો આ જે ટેરેસ્ટ્રીયલ એન્ડ એક્વાટિક એટલે કે ટેરેસ્ટ્રીયલ એટલે કે જમીન પર રહેતા, જમીન પર જે કાંઈ પણ સજીવો રહે છે એમાં પણ ઘણી વિવિધતા છે. એન્ડ એક્વાટિક એટલે કે પાણીની અંદર. બરાબર. ઇન ધ વોટર, જે વોટર લાઈફ છે એમાં પણ ઘણી વિવિધતા છે. તો આ બધી જે બાયો એટલે કે જૈવ સજીવોમાં જે કાંઈ પણ વિવિધતા છે એને આપણે શું કહી શકીએ છીએ? બાયોડાયવર્સિટી. We have attempted to classify and categorize the variability in nature for over a century. જેમ જેમ સેન્ચુરી બદલાતી જાય છે એમ એમ વેરિએબિલિટી એટલે કે વિવિધતા વધતી ગઈ. તો આપણે એને એક ચોક્કસ ક્લાસિફિકેશન એટલે કે ડિવિઝન, બરાબર, એક ગ્રુપ પાડીને બધાને અલગ પાડી શકીએ છીએ કે ભાઈ પ્રાણીઓ શેમાં આવે, પશુઓની અંદર જે કાંઈ પણ વેરિએશન જોવા મળે છે એના આધારે આપણે એના ક્લાસ પાડી શકીએ, પંખીઓની અંદર. બરાબર. આવી રીતના આપણે એને ક્લાસિફિકેશન કરી શકીએ છીએ. So this has led to an understanding of its organization into communities of plant and animal. તો આવી રીતના એક પ્લાન્ટ અને એનિમલની અલગથી કોમ્યુનિટી બનાવી શકાય. બરાબર. જે કાંઈ પણ પ્લાન્ટ્સમાં વેરાયટી હોય તો એના આધારે એનું ક્લાસિફિકેશન. અને એનિમલ્સ એટલે કે અહીંયા કોની વાત કરી છે? બધાય સજીવો એમાં આવી જાય. ફંજાઈ છે, બેક્ટેરિયા છે, એનિમલ્સ છે, બીજા બર્ડ્સ આવી જાય એમાં, એન્ડ ઇવન હ્યુમન બી પણ. તો એઝ એ એનિમલ લાઈફ તરીકે આપણે એને કેટેગરાઇઝ કરી શકીએ. તો અહીંયા બે રીતે ક્લાસિફિકેશન થયું. કયું? પેલું પ્લાન્ટ અને બીજું એનિમલ. ધીસ ઇન્ફોર્મેશન હેઝ હેલ્પ ઇન યુટિલાઇઝિંગ ધ અર્થ્સ બાયોલોજિકલ વેલ્થ ફોર ધ બેનિફિટ ઓફ હ્યુમિનિટી એન્ડ હેઝ બીન ઇન્ટિગ્રલ ટુ ધ પ્રોસેસ ઓફ ડેવલપમેન્ટ. તો આવી રીતના આ બધી પ્રોસેસ જે કાંઈ પણ વેરિએશન જોવા મળે છે એના દ્વારા કાંઈક ને કાંઈક બેનિફિટ, બરાબર, બેનિફિટ ઓફ હ્યુમિનિટી. તો જે હ્યુમિનિટી એટલે કે હ્યુમનની જે કાંઈ પણ બેનિફિટ થાય છે એના આધારે એનું ડેવલપમેન્ટ કરી શકે છે. તો ધીસ ઇન્ક્લુડ્સ બેટર હેલ્થ કેર, બેટર ક્રોપ્સ એન્ડ ધ યુઝ ઓફ ધીસ લાઈફ ફોર્મ્સ રો મટીરિયલ ફોર ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ વિચ હેઝ લીડ ટુ અ હાયર સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ ફોર ધ ડેવલપમેન્ટ ઓફ ફૂડ. તો આવી રીતના પોતાની હેલ્થ માટે, હ્યુમનને પોતાની હેલ્થ માટે બહુ બધો ફાયદો. બરાબર. બેટર ક્રોપ્સ એટલે કે પ્લાન્ટ્સ, એન્ડ ધ યુઝ ઓફ ધીસ લાઈફ ફોર્મ એઝ અ રો મટીરિયલ. તો એનો કાંઈ ને કાંઈ એઝ અ રો મટીરિયલ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એક બીજી લાઈફ ફોર્મને આપણે હેલ્પ કરી શકીએ છીએ. આપણે જોઈએ છીએ બહુ બધા પ્લાન્ટ્સમાંથી ફ્રૂટ મળે છે, વેજીટેબલ્સ મળે છે, ફૂડ સોર્સિસ, સિરિયલ્સ, વેજીટેબલ્સ લઈ લો, સિરિયલ્સ એટલે કે બધા અનાજ. તો આ બધું કાંઈક ને કાંઈક આપણને પ્રોડક્ટ મળી અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ થઈ શકે છે અને ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ આપણે બનાવી શકીએ છીએ. ઇવન ફર્નિચરની જે કંઈ પણ મટીરિયલ્સ છે, આપણે લાકડું લઈ લઈએ તો આપણને કોણ આપે છે? પ્લાન્ટ. તો કોઈને કોઈ લાઈફ ફોર્મ, કોઈને કોઈ એકબીજા માટે બહુ જ ઉપયોગી બની રહે છે. હાવેવર ધીસ હેઝ ઓલ્સો પ્રોડ્યુસ ધ મોડર્ન કન્ઝ્યુમરિસ્ટ સોસાયટી વિચ હેઝ હેડ અ નેગેટિવ ઇફેક્ટ ઓન ડાયવર્સિટી ઓફ બાયોલોજિકલ રિસોર્સિસ અપોન વિચ ઇટ ઇઝ બેસ્ડ. પણ ઘણીવાર એવું થાય છે કે આ જે મોડર્ન સોસાયટી વધતી જાય છે, બરાબર, મોડર્નાલિઝમ વધતું જાય છે એમ એની નેગેટિવ ઇફેક્ટ ડાયવર્સિટી ઉપર પડી શકે છે. ધારો કે કોઈ ઇન્ડસ્ટ્રી હોય, બરાબર, કોઈ મોડર્ન પ્રોડક્ટ બનાવે છે તો ઇન્ડસ્ટ્રીનો વેસ્ટ એટલે કે એનો કેમિકલ વેસ્ટ હોય એ બાયોલોજિકલ રિસોર્સ, ધારો કે આપણે રિવર લઈ લો, રિવર એટલે કે નદી, એ બાયોલોજિકલ રિસોર્સ જ છે ને, આપણને વોટર આપે છે. તો એની અંદર નાખીએ તો એની અંદર શું થાય? કેમિકલ વધતું જાય. ટોક્સિક કેમિકલની અસરથી શું થાય? તો કે એ રિવરની અંદર રહેતી જે કાંઈ પણ લાઈફ છે, આપણે માછલી યા તો બીજા કોઈ પણ સજીવો એમાં રહેતા હોય એ બધા ઉપર નેગેટિવ ઇફેક્ટ થાય અને એ કિલ થઈ જાય છે.
તો આવી નેગેટિવ ઇફેક્ટ પણ થાય છે. શેના લીધે? તો કે જેમ જેમ મોડર્ન કોન્ઝ્યુમેરિક સોસાયટી વધતી જાય છે એના લીધે. હવે આપણે નેક્સ્ટ જોઈએ. The diversity of life on earth is so great that if we use it sustainably, we can go on developing new product from biodiversity for many generation. પણ આપણે સસ્ટેનેબલ એટલે કે જોતો હોય એટલો જ ઉપયોગ આપણે એને કરીએ તો આપણે શું થાય? તો કે મેની જનરેશન એટલે કે આપણી બહુ બધી આગળની જે જનરેશન છે, નેક્સ્ટ જનરેશન, એના પછી નેક્સ્ટ જનરેશન, એને ફાયદો થાય. શું કામ? તો કે એને રિસોર્સિસ ઘટે નહીં. ધારો કે વોટર છે, એનો જેમ ફાવે એમ લોકો યુઝ કરે તો શું થાય? એક સમય એવો આવે કે ખૂટી જાય. હવે એની જગ્યાએ બીજી કોઈ પણ પ્લાન્ટ પ્રોડક્ટ લઈ લો, એનો વધારે પડતો જરૂર નથી છતાં પણ ઉપયોગ કરે તો શું થાય? તો કે એક ટાઈમ એવો આવે કે એ પ્રોડક્ટ પૂરી થઈ જાય. તો શું થાય? કે આગળની જે જનરેશન છે એને એ પ્રોડક્ટ, જે કાંઈ પણ વસ્તુ હોય, જે કાંઈ પણ જરૂરી રો મટીરિયલ હોય એ મેળવવામાં તકલીફ પડે. તો આપણને અહીંયા શું કીધું છે કે સસ્ટેનેબલ એટલે કે જેટલો જરૂર પૂરતો જ યુઝ કરો તો આપણે શું થાય? તો કે બહુ બધી જનરેશન સુધી એ ચાલ્યા કરે. This can only happen if we manage biodiversity as a precious resource and prevent the extinction of species. Extinction એટલે કે એનું લુપ્ત થઈ જવું. આપણે એને લુપ્ત ન થઈ જવા દઈએ, બરાબર? એવી કોઈ પણ માનવની પ્રવૃત્તિ જે કહેવાય મેન મેડ એક્ટિવિટી, તો માનવ દ્વારા થતી એવી કોઈ પણ પ્રવૃત્તિ નહીં કરવાની કે જેના લીધેથી આ બાયોડાયવર્સિટી એક્સટિંક્ટ એટલે કે લુપ્ત થઈ જાય, લુપ્ત ન થવી જોઈએ. આપણે જોઈએ છીએ અત્યારે ડાયનોસોર નથી, ડાયનોસોર ઘણા સમય પહેલાં હતા. એવી રીતના આપણે જોઈએ કે અત્યારે ગાય ભેંસ હોય, આપણે એને કિલ કરીએ, એનું ચામડું જોતું હોય, એનું હાડકું, એના હાથીના દાંત છે, તો આવા બધા પ્રાણીઓનો કંઈકનો કંઈક ઉપયોગ છે. તો આપણે એને કિલ કરી અને આપણી ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ બનાવવા માટે એનો યુઝ કર્યા જ કરીએ તો એક ટાઈમ શું આવે? તે પ્રાણીઓ કિલ થઈ જાય અને એક્સટિંક્ટ એટલે કે લુપ્ત થઈ જાય, પછી એ જોવા જ ન મળે. તો આપણી નેક્સ્ટ જનરેશન હોય એને તકલીફ થાય અને એને આવી કોઈ પણ પ્રોડક્ટ મળતી નથી. ધારો કે ગાય નથી તો હવે મિલ્ક માટે એને મિલ્ક તરીકેનો જે પ્રોડક્ટ છે એ નહીં મળે. તો એવું નહીં કરવાનું અને એનો સસ્ટેનેબલ યુઝ કરવાનો. What is biodiversity? Biological diversity deals with the degree of nature's variety in the biosphere. Biodiversity કોને કહેવાય? તો કે ભાઈ ડિગ્રી ઓફ નેચર ઇન વેરાયટી. વેરાયટી એટલે કે બહુ બધી વિવિધતા. બાયોસ્ફિયર એટલે કે તો આ જીવાવરણ, આપણે જ્યાં પૃથ્વી ઉપર જે રહીએ છીએ ત્યાં પણ જે કાંઈ પણ સજીવોની અંદર વેરાયટી જોવા મળે છે એને શું કહેવાય? બાયોડાયવર્સિટી. પશુ, પક્ષીઓ, પ્રાણીઓ, કીટકો, વનસ્પતિઓ, જીવાણુઓ, આ બધા આવી ગયા, બરાબર? ઓલ પ્લાન્ટ્સ, એનિમલ્સ, માઇક્રો ઓર્ગેનિઝમ. તો ધીસ વેરાયટી કેન બી ઓબ્ઝર્વ એટ 3 લેવલ્સ. પણ અહીંયા આપણને એને ક્લાસિફિકેશન આપ્યું. એનું 3 રીતે ક્લાસિફિકેશન કરવામાં આવ્યું છે. પહેલું, જીનેટિક વેરિએબિલિટી. જીનેટિક એટલે કે તો ભાઈ દરેકનું પોતાનું જેનેટિક દ્રવ્ય અલગ હોય છે, બધાની જીનેટિક પ્રિન્ટ અલગ હોય છે, બરાબર? તો એક જીનેટિક વેરાયટી, બીજું સ્પીસીસ વેરાયટી. ધારો કે કોઈ એક પર્ટિક્યુલર સ્પીસીસની વાત કરીએ છીએ, આપણે બર્ડની સ્પીસીસ લઈએ તો બર્ડમાં પણ વેરાયટી છે. પેરોટ છે, સ્પેરો છે, બરાબર? તો આ પોતે અલગ અલગ છે. પેરોટની એક અલગ કોમ્યુનિટી છે, સ્પેરો છે એની એક અલગ કોમ્યુનિટી છે. તો આ એવી વેરાયટીને શું કહેવાય? સ્પીસીસ બાયોડાયવર્સિટી. તો 2 થયું. પહેલું જીનેટિક હતું કે દરેક પ્લાન્ટ, એનિમલ, દરેક પ્રકારના જીવાણુ એનું બધાનું જીનેટિક મટીરિયલ છે, એની જીનેટિક પ્રિન્ટ જે છે એ અલગ હશે, બરાબર? દરેક મનુષ્યને લઈ લો તો જીનેટિક વેરાયટી. બીજી સ્પીસીસ વેરાયટી. અને ત્રીજી તો કે ધ ઓર્ગેનિઝમ સ્પીસીસ ઇન એન એરિયા ઇન્ટુ ડિસ્ટિંક્ટિવ પ્લાન્ટ એનિમલ કોમ્યુનિટીઝ કોન્સ્ટિટ્યુટ ઇકોસિસ્ટમ ડાયવર્સિટી. હવે કોઈ પણ એક પર્ટિક્યુલર એરિયાની અંદર પ્લાન્ટ પણ છે, એનિમલ પણ છે, બર્ડ પણ છે, કીટકો પણ છે, બરાબર? તો આ બધા કોઈ એક પર્ટિક્યુલર એરિયાની અંદર રહે છે તો એને શું કહેવાય? ઇકોસિસ્ટમ ડાયવર્સિટી. તો 3 રીતે ડાયવર્સિટીનું વિભાજન છે. પહેલું જીનેટિક, બીજું સ્પીસીસ અને ત્રીજું ઇકોસિસ્ટમ. હવે આપણે જોઈએ ઇવોલ્યુશન એન્ડ ધ જીનેસિસ ઓફ ડાયવર્સિટી. હવે ઇવોલ્યુશન એટલે કે આનો ઉદ્ભવ કઈ રીતે થયો છે, બરાબર? The origin of life on earth some 3.5 billion years ago in a mystery. Life was probably initiated as a product of organic reaction in the earth's primordial seas, બરાબર? તો શરૂઆતમાં અર્થ એટલે કે પૃથ્વી ઉપર કંઈક એવી ઓર્ગેનિક રિએક્શન થયા
જેથી કરીને 500 બિલિયન એટલે કે 10 કરોડના જેટલા અડધા કરીએ એટલા વર્ષો અંદાજિત એમ કહેવા માગે છે કે એટલા વર્ષો પહેલાં એક ઓર્ગેનિક રિએક્શન થયું હતું પૃથ્વી ઉપર, બરાબર. એક સ્પાર્ક એટલે કે વીજળીનો ચમકાર, જેનાથી શું થયું હતું કે પૃથ્વીની અંદર કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન એવું બધું તો હતું જ. તો એની અંદર એક જોડાણ થયું અને શું બન્યા, રો મટીરિયલ્સ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન, બાકી અમુક રો અમીનો એસિડ બન્યા અને એ બધા કમ્બાઈન થઈને એક સમથિંગ ન્યૂ ઇઝ અપિયર ઓન અર્થ. તો એવું કંઈક પ્રોબેબલી અચાનક જ જે થોડુંક ઓર્ગેનિક રિએક્શન થઈને એવું કંઈક શરૂઆતમાં એવું બન્યું, એવું એની મિસ્ટ્રી કહે છે, કંઈક રહસ્યમય વાત છે, બરાબર. અને એમાંથી આખી અર્થ એટલે કે આખી દુનિયા બને છે. કઈ રીતે ઇવોલ્યુશન એટલે કે ધીમે ધીમે ઉદ્ભવ થાય છે. અલ્ટરનેટિવ પોસિબિલિટીઝ સચ એઝ લાઈફ બિગનિંગ ઇન અ મળી ooze ઓર લાઈફ હેવિંગ બીન સીડેડ ફ્રોમ આઉટર સ્પેસ હેવ ઓલ્સો બીન સજેસ્ટેડ. એમ કહે છે કે અલગ જ રીતે આજે મળી ooze કહેવાય ને, એક મળી એટલે કે કેમ કાદવ ફોર્મમાં એક નાનું એવું કાદવ ભેગું થઈ ગયું હોય, એમાં બધા ઓર્ગેનિક મટીરિયલ્સ, ઓર્ગેનિક કમ્પાઉન્ડ જે છે એ ભેગા થઈ જાય છે અને ધીમે ધીમે લાઈફ બને છે. તો ધારો કે કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન, ઓક્સિજન આ બધા જોડાઈને શું બનાવે છે, અમીનો એસિડ. અમીનો એસિડ બનીને શું, અમીનો એસિડ જોડાઈને શું બને છે, પ્રોટીન. પ્રોટીનમાંથી આરએનએ, આરએનએમાંથી ડીએનએ. હવે ડીએનએ આવી ગયું એટલે કોઈ એક કંઈક લાઈફ, કોઈ એક યુનિસેલ્યુલર સેલ બન્યો હશે. સેલમાંથી ટિશ્યુ, ટિશ્યુમાંથી ઓર્ગન, ઓર્ગનમાંથી ઓર્ગન સિસ્ટમ, ને ઓર્ગન સિસ્ટમમાંથી આખું મનુષ્ય યા તો કોઈ પ્રાણી આખું બને છે, બરાબર. તો આવી રીતના ધીમે ધીમે ઇવોલ્યુશન થયું છે. વન્સ લાઈફ ટુ હોલ્ડ ઓન પ્લાનેટ ઇટ બિગન ગ્રેજ્યુઅલી ટુ ડાયવર્સિફાય. એકવાર લાઈફ હોલ્ડ ઓન પ્લાનેટ એટલે કે અર્થ, આ દુનિયા, પૃથ્વી ઉપર એકવાર લાઈફ એટલે કે અહીંયા જીવ, એક સજીવ આવી ગયું, બરાબર. તો એની અંદર ગ્રેજ્યુઅલી એટલે કે ધીમે ધીમે જેમ સમય જાય છે એમ એમાં ડાયવર્સિફાય એટલે કે વિવિધતા જોવા મળે છે. તો યુનિસેલ્યુલર અનસ્પેશિયલાઇઝ ફોર્મ ગ્રેજ્યુઅલી ઇવોલ્વ ઇન્ટુ કોમ્પ્લેક્સ મલ્ટીસેલ્યુલર પ્લાન્ટ્સ એન્ડ એનિમલ્સ. સૌથી પહેલાં કોણ આવ્યો તો કે યુનિસેલ્યુલર સેલ, બરાબર, એ ટાઈપના માઇક્રો ઓર્ગેનિઝમ્સ આવ્યા. તો એમાંથી શું થયું, એ યુનિસેલ્યુલર એટલે કે યુનિ એટલે કે સિંગલ, સિંગલમાંથી મલ્ટીસેલ્યુલર બનતા ગયા. તો મલ્ટીસેલ્યુલર બનતા ગયા એમાંથી પ્લાન્ટ બન્યા, પ્લાન્ટમાંથી એનિમલ. Evolution is related to the ability of living organism to adapt to change in their environment. હવે ઇવોલ્યુશન એટલે કે ઉદ્ભવ કઈ રીતે, જેમ જેમ આગળ કેમ વધ્યું, તો કે જે પ્રકારનું એન્વાયરમેન્ટ એટલે કે વાતાવરણ હોય એના આધારે એની અંદર બદલાવ આવવો જોઈએ. ધારો કે આપણે જોઈએ કે શિયાળો હોય તો માણસમાં કેમ એવી એબિલિટી આવી જાય કે ધીમે ધીમે શિયાળો સહન કરી શકે. પછી ધારો કે વાતાવરણમાં બદલાવ આવ્યો, ઉનાળો આવ્યો, તો તે જેમ જેમ ગરમી વધતી જાય શરૂઆતમાં તકલીફ પડે, પણ ધીમે ધીમે એ ઉનાળો એની જે ગરમી હોય એનું ટેમ્પરેચર સહન કરી શકે. તો એવી રીતના જ ઇવોલ્યુશન થયું છે. ઇવોલ્યુશન થવા માટે એન્વાયરમેન્ટ, ધારો કે હાઈ ટેમ્પરેચર, હાઈ પીએચ, હાઈ સોલ્ટ કન્ડિશન, તો આવા એન્વાયરમેન્ટમાં આ જે યુનિસેલ્યુલર ઓર્ગેનિઝમ હતા એ ધીમે ધીમે એડપ્ટ એટલે કે એની આદત પડતી ગઈ. એવી રીતના એનું ઇવોલ્યુશન આગળ વધતું ગયું. થસ ધ અબાયોટિક ચેન્જીસ ઇન નેચર સચ એઝ ક્લાઇમેટ એન્ડ એટમોસ્ફિયરિક upheavals, repeated glaciations, continental drift and formation of geographical barriers segregated different communities of plant and animal and gradually lead to the formation of new species over a million years ago. શું કહે છે કે અબાયોટિક ચેન્જ એટલે બાયોલોજીકલ નહીં પણ અબાયોટિક. ક્લાઇમેટ એટલે કે જે આબોહવા વાતાવરણ કહેવાય, એમાં એટમોસ્ફિયરમાં ટેમ્પરેચર વધે ઘટે, ક્લાઇમેટમાં વીજળીના ચમકારા થાય છે, રેઇનિંગ એટલે કે રેઇનફોલ એટલે કે વરસાદ આવે છે, ગ્લેસિએશન એટલે કે જે બરફ જામવાની એવી પ્રક્રિયા થાય છે. તો આવી ઘણી બધો જે ચેન્જ આવતો હતો એની અસર કંઈક થતી હતી. કોની ઉપર કે ઓર્ગેનિક તત્વો હતા એની ઉપર, અને એમાંથી ધીમે ધીમે કંઈક યુનિસેલ્યુલર સેલ બન્યા. પણ આ જે યુનિસેલ્યુલર સેલ બનવા માટે બહુ બધો ટાઈમ લાગે છે. એમ કહે છે કે મિલિયન્સ ઓફ યર્સ, કરોડો વર્ષો જતા રહે છે પછી આવું થાય છે, અને એક લાઈફનું પૃથ્વી ઉપર અસ્તિત્વ આવે છે. હવે આગળ જોઈએ. મોસ્ટ સ્પીસીસ અપિયર ટુ હેવ અ લાઈફ સ્પાન એક્સપાન્ડિંગ ઓવર સેવરલ મિલિયન યર્સ. Their adaptability to gradual change in their habitat and interaction with newly formed species produce group or interlinked organisms that continue to evolve together. હવે શું થયું, આ મિલિયન્સ યર ગયા અને એક લાઈફ ફોર્મ થઈ અર્થ ઉપર.
પછી એમાં ગ્રેજ્યુઅલી ચેન્જ એટલે કે ધીમે કરતાં ચેન્જ આવે, પછી એની હેબિટાટ એટલે કે એની જે રહેઠાણ કહેવાય એની એ બદલાતું ગયું. પછી ઇન્ટરેક્શન વિથ ન્યુલી ફોર્મ સ્પીસીસ, હવે એક સ્પીસીસનું બીજી સ્પીસીસ સાથે ઇન્ટરેક્શન અલગ થઈ ગયું. બેક્ટેરિયા હોય, આર્કિયા, યુકેરિયા, સાયનોબેક્ટેરિયા, એકબીજાનું ઇન્ટરેક્શન અલગ હતું. બરાબર. ધારો કે કોઈ એક નવી લાઈફ ફોર્મ બને છે તો એ યા તો બેક્ટેરિયા જેવા એનામાં કેરેક્ટર હશે યા તો આર્કિયા જેવા. તો આવી રીતના યા તો ધારો કે બીજું એક એક્ઝામ્પલ આપું, કોઈ નવો ફોર્મ થયેલું જે માઇક્રો ઓર્ગેનિઝમ હશે યા તો જે યુનિસેલ્યુલર લાઈફ હશે એ યા તો હાઈ પીએચમાં રહી શકતું હશે, યા તો હાઈ ટેમ્પરેચરમાં રહી શકતું હશે, યા તો હાઈ સોલ્ટ કન્ડિશનમાં રહી શકતું હોય છે, યા તો લો ટેમ્પરેચરમાં રહી શકતું છે. તો આવી જે કન્ડિશનમાં એ રહી શકે છે એના આધારે એનું ઇવોલ્યુશન વધતું જાય છે અને એમાં નવી સ્પીસીસ બનતી જાય છે. બરાબર. ફૂડ ચેઇન, પ્રેપ્રેડિટર રિલેશનશિપ, પેરાસિટિઝમ, કમેન્સાલિઝમ, ઇટીસી આર ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ. ધારો કે ફૂડ ચેઇન કોને કહેવાય છે એનું એક્ઝામ્પલ આપું. વનસ્પતિ છે એ પોતે શું કરે છે તો કે સૂર્યપ્રકાશની હાજરીમાંથી પોતાનું ખોરાક બનાવે છે. બરાબર. લાઇટ એનર્જી કન્વર્ટ ઇન્ટુ કેમિકલ એનર્જી અને પોતે એનો પોતાનો ગ્રોથ કરે છે. હવે એ જે પ્લાન્ટ હશે એનો યુઝ કોણ કરે છે તો કે જે તૃણાહારી આપણે કહેવાય ને એ પ્રાઇમરી કન્ઝ્યુમર. તો જે પ્લાન્ટ ખાતા જ ધારો કે ગાજર છે એને સસલું ખાય છે. હવે એ સસલાને કોણ ખાશે તો કે વાઘ કે સિંહ છે એ. બરાબર. તો આવી રીતના ચેઇન બનતી જાય. નાની માછલી હોય, મોટી માછલી થાય, મોટી માછલી આ થાય. આવી બધી પ્રકારની જે ચેઇન બને છે એને શું કહેવાય? ફૂડ ચેઇન. હવે પ્રેડેટર, પ્રે એટલે કે જેનું ભક્ષણ થવાનું છે અને પ્રિડેટર એટલે કે જેનું ભક્ષણ કરે છે. ધારો કે ઈયળ છે તો કોઈ બર્ડ છે એ ઈયળને ખાતું છે, બર્ડને એનાથી મોટા કોઈ એનિમલ હશે એ ખાતું છે. તો આ જે કાંઈ પણ પ્રિડેટર એક છે એ પ્રે છે એટલે કે ભક્ષક છે અને પ્રિડેટર કોણ તો કે જે ભક્ષણ કરવાવાળું છે એ છે. તો આ પ્રકારનું રિલેશન. પછી પેરાસિટિઝમ એટલે કે બીજાની ઉપર નભવું, જે કહેવાય ને ખોરાક તરીકેની આશા રાખવી એ. બીજાના ઉપર ધારો કે કોઈ મનુષ્યના પેટમાં કૃમિઓ હોય તો એને શું કહેવાય? પેરાસિટિઝમ. તો આવી રીતના બીજાની પાસેથી ડાયરેક્ટ ખોરાક મળે અને પેરાસિટિઝમ. હવે કમેન્સાલિઝમ એટલે કે એકબીજાને મ્યુચ્યુઅલ રિલેશનશિપ, એકનો ફાયદો બીજાને થાય છે, બીજાનો ફાયદો સામેવાળા ઓપોઝિટને થાય છે. આવી રીતના જે રિલેશનશિપ હોય એ કમેન્સાલિઝમ કહે. ધારો કે રાઇઝોબેક્ટેરિયા છે એ રૂટ નોડ્યુલ્સ એટલે કે પ્લાન્ટની અંદર જે રૂટ નોડ્યુલ્સ જેના મૂળમાં જે મૂળગંડિકા કહેવાય એમાં રહેતા હોય તો એ શું કરે તો કે વાતાવરણમાંથી નાઇટ્રોજન લઈને એને નાઇટ્રોજન ફિક્સેશન કરે તો એ નાઇટ્રોજન પ્લાન્ટને મળે અને એના બદલામાં પ્લાન્ટના રૂટ નોડ્યુલ્સમાં એને શેલ્ટર એટલે કે રહેઠાણ મળે. કોને? રાઇઝોબિયમ બેક્ટેરિયાને. તો આને શું કહેવાય? કમેન્સાલિઝમ. તો આ એકબીજાનું રહેઠાણ છે કે જેની અંદર આપણે બાયોડાયવર્સિટીનું ડેવલપમેન્ટ થતું રહે છે. હવે બિહેવિયરલ પેટર્ન્સ ઓફ ડિફરન્ટ સ્પીસીસ કમ્પેરિંગ કોમ્યુનિટી ઓફ સ્પીસીસ લિંક ધેમ ટુ ઈચ અધર થ્રુ ધેર બ્રીડિંગ બાયોલોજી, ફીડિંગ પેટર્ન્સ એન્ડ માઇગ્રેશન. હવે બિહેવિયર શેના આધારે થાય? બિહેવિયર પેટર્ન એની જે કહેવાય એના આધારે જે ડિફરન્ટ સ્પીસીસ કઈ રીતે જુદી હોય એનું કમ્પેરિઝન કઈ રીતે કરી શકાય તો એનું બ્રીડિંગ એટલે કે કઈ સ્પીસીસનું કઈ સ્પીસીસ હારે બ્રીડિંગ થાય છે અને એનું જે ન્યૂબોર્ન બેબી આવે છે બરાબર એનું ફીડિંગ એટલે કે એનું ખોરાક કયા પ્રકારનો છે અને એનું માઇગ્રેશન એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, એને કઈ જગ્યાએ એનું હેબિટેટ એનું રહેઠાણ છે એના આધારે પણ એનું જે બિહેવિયર પેટર્ન્સ બનતી જાય છે. Ancient species become extinct due to geological upheavals. They are left behind empty niches in the habitat that stimulate existing species to fill them through the formation of new species. Ancient એટલે કે જૂની સ્પીસીસ હોય એ એક્સટિંક્ટ એટલે કે લુપ્ત થતી જાય છે. શું કામ તો કે બાયોલોજિકલ જે કાંઈ પણ ચેન્જ આવે છે તે લેફ્ટ બિહાઇન્ડ એમ્પ્ટી નાઇકેસ ઇન ધ હેબિટેટ ધેટ સ્ટિમ્યુલેટિંગ એક્ઝિસ્ટિંગ સ્પીસીસ. હવે શું થાય તો કે સ્ટિમ્યુલેશન એટલે કે એક્ઝિસ્ટ એટલે કે જે હાલમાં રહેતી હોય સ્પીસીસની અંદર સ્ટિમ્યુલેશન એટલે કે વધારો થતો છે, ન્યૂ સ્પીસીસ બનતી જાય છે. એટલે કે જે જૂની સ્પીસીસ હશે એ એક્સટિંક્ટ આપણે જોઈએ છીએ કે અત્યારે ડાયનોસોર એકદમ લુપ્ત એક્સટિંક્ટ થઈ ગયા છે બરાબર. તો એ સ્પીસીસ જોવા જ નથી મળતી. એના બદલામાં કયા નવા પ્રકારના પ્રાણીઓ બરાબર યા તો એ ટેરેસ્ટ્રીયલ એટલે કે જમીન પર રહેતા હોય યા તો વોટરની અંદર બહુ બધી વેરાયટી છે. સ્ટારફિશ એ બધી પ્રકારની ફિશ આવે છે. તો આવી જે કાંઈ પણ નવી વેરાયટી છે એ ન્યૂ સ્પીસીસનું ઇવોલ્યુશન થાય છે અને
એન્સાઇન્ટ એટલે કે જૂની હોય, એક્સટિંક્ટ એટલે કે લુપ્ત થતી જાય છે. હવે આપણે જોઈએ ધ અર્થ એન્સાઇન્ટ હિસ્ટ્રી હેઝ સીન પીરિયડ ઓફ મેગા એક્સટિંક્શન વિચ હેવ બીન ફોલો બાય પીરિયડ ઓફ ફોર્મેશન ઓફ ન્યૂ સ્પીસીસ. હવે અર્થ એટલે કે પૃથ્વી પરની જે હિસ્ટ્રી શું કહે છે તો કે ભાઈ મેગા એક્સટિંક્શન જોવા મળે છે. શું કામ તો કે અત્યારે બહુ લાંબો સમય જતો રહે એટલે પછી શું થાય તો કે નવી સ્પીસીસ આવે છે. Through this repeatedly lead to a drastic reduction in the number of species, the diversity of life recuperated each time by gradually increase the number of species extinction on earth. પણ એમ કહે છે કે ઘણી વાર શું થાય તો કે ડ્રાસ્ટિક એટલે કે બહુ મોટો, બહુ જબરો એક હારે ચેન્જ આવે છે. રિડક્શન એટલે કે ઘટાડો થતો જાય છે. શું કામ? આવો જે ડ્રાસ્ટિક રિડક્શન ક્યારે તો કે એક હારે બહુ બધી સ્પેસીસનું એક્સટિંક્શન થઈ જાય તો એને શું કહે ડ્રાસ્ટિક રિડક્શન. ધારો કે અત્યારે જે કાંઈ પણ એનિમલ સ્પીસીસ છે આપણે સિંહ, વાઘ, ચિત્તો, શિયાળ, વરુ આ કોઈ પણ પ્રકારના એનિમલ લઈ એ બધા એક હારે કિલ થઈ જાય. ઇવન જેટલા વર્લ્ડમાં છે એટલા જે કાંઈ કિલ થઈ જાય બરાબર તો એને શું કહેવાય ડ્રાસ્ટિક એક્સટિંક્શન. તો આવું થઈ શકે છે ક્યારે તો કે જ્યારે આ એક્સટિંક્ટ થવાનું એના ઇન્ક્રીઝ ધ નંબર એટલે કે એની સંખ્યામાં વધારો થઈ જાય તો શું કહેવાય તો કે ડ્રાસ્ટિક રિડક્શન આવી શકે છે. This however took millions of years as evolution is a very slow process. Thus when men come on a scene some 2 million years ago the earth was more rich in species than ever before. Evolution એક બહુ સ્લો પ્રોસેસ છે. એમ કહે છે કે છેલ્લા પાછળના 2 મિલિયન યર્સ અગો એટલે કે એટલા જે 2 મિલિયન એટલે કે 2 લાખ અંદાજે જે વર્ષ છે પાછળ એનામાં એમ કહે છે કે બહુ બધો ચેન્જ આવ્યો છે અને બહુ બધી સ્પીસીસ રીચ એટલે કે રીચ ઇન સ્પીસીસ એટલે કે રીચનેસ એટલે કે વેરાયટી બહુ બધી સ્પીસીસમાં વેરાયટી આવી ગઈ છે. ઇવન માણસની જાતિ પણ એઝ અ ન્યૂ સ્પીસીસ આ અર્થ ઉપર આવી ગઈ છે. During the recent past, however, extinction due to the activities of modern men have begun to take place so rapidly that nature has had no time to evolve new species. હવે એમ કહે છે કે નેચર એટલે કે કુદરત પાસે ન્યૂ સ્પીસીસનું ઇવોલ્યુશન થવાનું થતું નથી, એનો ટાઈમ નથી. શું કારણ તો કે મેન મેડ એક્ટિવિટી આપણે જે મોડર્ન મેન મેડ એક્ટિવિટી વધી ગઈ છે. આપણે જોઈએ જ છે કે ભાઈ પાણીની અંદર કેમિકલ નાખે, રિવર છે, સી ઓશિયન છે એની અંદર પ્લાસ્ટિકનો કચરો, કેમિકલ છે બરાબર, ક્લોથ્સ છે, આ બધો કચરો એની અંદર નાખવામાં આવે તો શું થાય તો કે એમાં રહેલી જે બાયોડાયવર્સિટી જે માછલીઓ હોય, બીજા કોઈ પણ પ્રાણીઓ હોય એ બધાને નુકસાન થાય છે આના લીધે અને મરી જાય છે. એવી જ રીતે વાતાવરણમાં ટોક્સિક ગેસ રિલીઝ થાય, ધુમાડો રિલીઝ થાય તો શું થાય તો કે વાતાવરણમાં રહેલા જે કાંઈ પણ પ્રાણીઓ હશે એને નુકસાન થાય છે. તો એમ કહે છે કે આ મેન મેડ એક્ટિવિટીના લીધેથી આ ઇવોલ્યુશન એકદમ પાછું પડી ગયું છે અને ઓછું થઈ ગયું છે. અને જે ઓલરેડી જે કાંઈ પણ ઓલરેડી ઇવોલ્યુશન થયેલું છે એ પ્રકારની બાયોડાયવર્સિટી સ્પીસીસ પણ ધીમે ધીમે લુપ્ત થતી જાય છે યા તો એને નુકસાન થતું જાય છે. ધ અર્થ ઇઝ લૂઝિંગ સ્પીસીસ મોર રેપિડલી ધેન એવર બિફોર. એમ કહે છે કે પહેલાં કરતાં અત્યારે લોસ વધારે થાય છે. શેનો? સ્પીસીસનો. કેમ કે આ માણસોની એવી એક્ટિવિટી વધી ગઈ છે. પ્લાસ્ટિકનો કચરો, કેમિકલનો કચરો, ધુમાડાનો કચરો એટલો વધી ગયો છે જેના લીધે સ્પીસીસ બધી લોસ એટલે કે મરતી જાય છે. ધ ડાયવર્સિટી of life at all three organizational level, genetic, species and ecosystem, is thus being rapidly modified by modern men. એમ કહે છે કે મોડર્ન મેન એક્ટિવિટી છે એના દ્વારા મોડિફિકેશન કઈ રીતે તો કે જીનેટિક આપણે જોઈએ છીએ ત્યારે હાઇબ્રિડ પ્રોડક્ટ આવે. એપલ હોય અને ગ્રેપ્સ હોય તો એની હાઇબ્રિડ પ્રોડક્ટનું નવું ફ્રૂટ આવે ગ્રેપલ, તો આને શું કહેવાય તો કે એનું જીનેટિક વેરિએશન. થસ ઇઝ અ ગ્રેટ લોસ ટુ ફ્યુચર જનરેશન હુ વિલ ફોલો અસ. પણ એમ કહે છે કે જો આ પદ્ધતિ ફોલો કર્યા જ કરશે ફ્યુચરની જનરેશન તો આમાં ગ્રેટ લોસ આવતો રહેશે બરાબર. The term evolution is developed from two Latin words e from volver to roll and means the act of unrolling and unfolding. The doctrine according to which higher forms of life have gradually arisen out of lower. એમ કહે છે કે આ જે હાયર લેવલની હાયર ફોર્મ ઓફ લાઈફ એટલે કે હાયર ફોર્મમાં કોણ આવશે? એનિમલ્સ છે અને પ્લાન્ટ્સ.
લોઅર ફોર્મમાં બેક્ટેરિયા, આર્કિયા, યુકેરિયા. તો એમ કહે છે કે આ એક શું છે, એક પ્રકારનું અનફોલ્ડિંગ, એટલે કે જે રોલ કરેલું કાંઈ પણ એક પ્રોસેસ છે એને અનરોલિંગ કરવું, બરાબર. એટલે કે નાનાથી લઈને મોટા સુધી પ્રાણીઓની બનવાની જે પ્રોસેસ છે એ ખુલ્લી પડતી જાય, એમ ધીમે ધીમે આ ઇવોલ્યુશન આવતું જાય છે. એટલા માટે એને ઇવોલ્યુશન એવો વર્ડ આપ્યો છે. ધીસ ટર્મ વોઝ યુઝડ બાય ચાર્લ્સ બોર્નેટ extrapolating from progressive embryogenesis to the development of species. However, according to Savage, the term evolution was first used by English philosopher Herbert Spencer. આ બંને સાયન્ટિસ્ટો હતા જેણે આવી ઇવોલ્યુશનની ટર્મ સૌપ્રથમ આપી હતી. Evolution has been defined as a gradual orderly change from one condition to another. બરાબર, અહીંયા આપણને પરફેક્ટ ડેફિનેશન છે. ગ્રેજ્યુઅલ એટલે કે સમય જેમ જતો જાય છે સમયસર, બરાબર, ધીમે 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 ધીમે. ઓર્ડરલી એટલે કે એક સિક્વન્સમાં. ચેન્જ એટલે કે કાંઈ બદલાવ, એક પરિસ્થિતિમાંથી બીજી પરિસ્થિતિમાં જે કાંઈ પણ બદલાવ આવતો જાય છે એને ઇવોલ્યુશન કહેવાય. The principle of evolution implies the development of an entity in the course of time through a gradual sequence of changes from simple to more complex state. એમ કહે છે કે સિમ્પલ આપણે જોયું કે એકદમ સૌ પ્રથમ ઇવોલ્યુશન થયું ત્યારે કોણ હતા, તો કે યુનિસેલ્યુલર ઓર્ગેનિઝમ. એમાંથી મલ્ટીસેલ્યુલર એકદમ કોમ્પ્લેક્સ સ્ટ્રક્ચરવાળા ઓર્ગેનિઝમ એન્ડ એનિમલનું ડેવલપમેન્ટ થયું છે, બરાબર. The principle of to more complex. In other words, it maintains that the different kind of organism that we see today have evolved from common ancestor over million years ago. પણ એમ કહે છે કે એક કોમન એન્સેસ્ટર એટલે કે પૂર્વજો, એક કોમન પૂર્વજોમાંથી જ બધા એવા છે. ત્યારે જે હાલમાં આપણે પૃથ્વી ઉપર જેટલા પ્રકારના સજીવો છે એ બધા એક સમાન એન્સેસ્ટર એટલે કે પૂર્વજોમાંથી જ આવ્યા છે. પણ એના માટે બહુ બધો ટાઈમ લાગ્યો છે. એમ કહે છે કે મિલિયન યર્સ જતા રહેશે. એક યુનિસેલ્યુલરમાંથી મલ્ટીસેલ્યુલર ઓર્ગેનિઝમ બન્યું હોય છે, એમાંથી બેક્ટેરિયા બનાવે છે, એમાંથી ધીમે ધીમે ફંજાઈનું ઇવોલ્યુશન, ફંજાઈમાંથી પ્લાન્ટનું ધીમે ધીમે, બરાબર. આ સાઈડ બીજા પ્રાણીઓમાંથી એનિમલનું ઇવોલ્યુશન, એક આખો ચાર્ટ બને છે ઇવોલ્યુશનનો. Charles Darwin has defined evolution as descent with modification that is closely related species resembling one another because of their inheritance and differing from one another because of hereditary difference accumulated during the separation of their ancestor. ડિસેન્ટ વિથ મોડિફિકેશન, ડિસેન્ટ એટલે કે એના અનુયાયીઓ, એની આગળવાળા જે હતા એનામાં કંઈક મોડિફિકેશન એટલે એ કંઈક નવા બની જાય. આપણે જોઈએ છીએ કે માણસની ઉત્પત્તિ શેમાંથી થઈ છે, મંકીમાંથી, બરાબર. તો એ જે મંકીને આપણે જોઈએ છીએ તો જે મંકી એવા હશે કે જેમાં મોડિફિકેશન આવ્યું, એમાં ધીમે ધીમે આગળ વધારો થતો ગયો હશે, બરાબર. તો એમાંથી ધીમે ધીમે માણસ બનતા ગયા. તો આ જે કાંઈ પણ પ્રકારનું એક્યુમ્યુલેશન છે એ એક એન્સેસ્ટરમાંથી, પણ ઘણામાં મોડિફિકેશન આવ્યું એ નવા સ્પેસીસ તરીકે બની ગયા, અને જેનામાં મોડિફિકેશન નથી આવ્યું એ એઝ ઇટ ઇઝ રહ્યા. ધારો કે જે મંકીમાં મોડિફિકેશન નથી આવ્યું એ એઝ અ મંકીની સ્પેસીસ તરીકે રહ્યા, બરાબર. તો ઇન અધર વર્ડ્સ, ઇવોલ્યુશન ઇઝ પ્રોસેસ બાય વિચ રિલેટેડ પોપ્યુલેશન ડાયવર્સ ફ્રોમ વન અનધર ગિવિંગ રાઇઝ ટુ ન્યૂ સ્પેસીસ. તો એક સ્પેસીસ એવી હશે કે જે એમાંથી કંઈક બદલાવ થયો, ડાયવર્જન્સ એટલે કે કંઈક બદલાવ આવ્યો અને નવી સ્પેસીસ આવી. Before learning evolution of microorganism, it is essential to have brief information about origin of earth and origin of life on it. પણ આપણે એમ કહે છે કે અહીંયા આપણે કોનું ઇવોલ્યુશન જોવાનું છે, માઇક્રો ઓર્ગેનિઝમમાં કઈ રીતે ઇવોલ્યુશન આવ્યું. તો એના માટે આપણે અર્થનું ઉત્પત્તિ, જે ઓરિજિન એટલે કે ક્યાંથી ઉદ્ભવ થયો છે એ જાણવું જરૂરી છે. અને અર્થમાં લાઈફ એટલે કે જીવ, સજીવ ક્યાંથી આવ્યું છે એ જાણવું જરૂરી છે. એ જણાઈ જાય પછી આપણે શું, તો કે આગળ માઇક્રો ઓર્ગેનિઝમનું ઇવોલ્યુશન જોઈ શકીએ. હવે નેક્સ્ટ જોઈએ ઓરિજિન ઓફ અર્થ. એમ કહે છે કે અર્થનું અસ્તિત્વ અંદાજિત અમુક વૈજ્ઞાનિકોના આધારે અહીંયા જે આપ્યું છે 4.6 બિલિયન યર્સ અગો, BYA એટલે કે બિલિયન યર્સ અગો. એમ કહે છે કે એટલા વર્ષો પહેલાં 4.6 કરોડ અંદાજિત આટલા વર્ષો પહેલાં અર્થ એટલે કે પૃથ્વી અસ્તિત્વમાં આવી. તો અર્લી પ્રોકેરિયોટ્સ આપણે જે આદિકોષ કેન્દ્રી કહીએ છીએ એ, બરાબર. તો એનું અંદાજિત કેટલા વર્ષો પહેલાં એનો ઉદ્ભવ થયો છે, જે યુનિસેલ્યુલર છે, બરાબર. તો એનું અંદાજિત આપણે કહી શકીએ 3.5 થી 3.8 બિલિયન યર્સ અગો. ત્યાર પછી કોનો ઉદ્ભવ થયો હતો, સાયનોબેક્ટેરિયાનો અંદાજિત 2.5 બિલિયન યર્સ અગો. અને ફર્સ્ટ યુકેરિયોટ્સ એટલે કે સુકોષ કેન્દ્રી, બરાબર, જેની પાસે વેલ ડેવલપ ન્યુક્લિયસ છે એને શું કહેવાય, યુકેરિયોટ્સ. તો આ બધા યુકેરિયોટ્સનો ઉદ્ભવ અંદાજિત 2 બિલિયન યર્સ અગો.
થયો, પછી એમાંથી ધીમે ધીમે યુનિસેલ્યુલર યુકેરિયોટ્સમાંથી મલ્ટીસેલ્યુલર યુકેરિયોટ્સ, આવી રીતના યુકેરિયોટ્સમાં ઓરિજિન એન્ડ ઇવોલ્યુશન થતું ગયું. બરાબર. એક ટાઈમ એવો આવ્યો કે માનવનું ઇવોલ્યુશન બની ગયું. પ્લાન્ટ્સમાં જેમ ફંજાઈ હોય કે તો ફંજાઈથી અલગ પડતા જે કાંઈ પ્લાન્ટ્સ હોય એમાં ઇવોલ્યુશન થઈને પ્લાન્ટ બન્યું. તો આવી રીતના બહુ બધું ક્લાસિફિકેશન આપણે ઇવોલ્યુશન ઉપર આપી શકીએ છીએ. બેક્ટેરિયા છે, પ્લાન્ટ છે, એનિમલ છે, ફંજાઈ છે, એનો આખો ક્લાસ આવે છે. બરાબર. આખા કિંગડમ એનું આખું વર્ગીકરણ કરેલું આવે છે. તો કોનું ક્યારે અને શેમાંથી ઉદ્ભવ થયું આપણે આગળ જોશું. તો અહીંયા સુધી જોયું કે બાયોડાયવર્સિટી કયા પ્રકારની હોય છે, કોને કહેવાય છે, કયા પ્રકારે એનું વિભાજન કરી શકાય છે. બરાબર. જીનેટિક છે, સ્પીસીસ છે, ઇકોસિસ્ટમ, આવી રીતના અને કઈ રીતે જેમ ઇવોલ્યુશન થાય છે, એન્વાયરમેન્ટલ ચેન્જ આવે અને શું અસર થાય છે એ આપણે જોઈએ. બરાબર. આજે આટલું જોઈએ, બાકીનું નેક્સ્ટ જોઈશું.